Hello, Namaste, my dear lovely girls. A very good morning to all of you. Welcome again to my session. So, this is our lecture number 3 of our unit number 2, that is managing employee benefits and services. Okay, આજના આપણા સેશનમાં we are going to discuss about scope of labor welfare activities. Okay, કે આજે હવે આપણે ગયા સેશનમાં ઓલરેડી આપણે લોકોએ વાત કરી ઓકે કે લેબરર્સ હોય ને એ લોકોને કેવા કેવા ટાઈપની ફેસિલિટીઝ કે સર્વિસીસ મળે ઓકે એ લાઈક આપણે શું કામ એને આપવી જોઈએ આપણે લોકોએ નેસેસિટી અને ઇમ્પોર્ટન્સ સમજ્યા કે આજે જે લેબરર્સ છે એટલે કે જે મજૂરો છે ઓકે જે એમ્પ્લોઈઝ છે એ લોકોને આપણે શું કામ એને કોઈ બીજા ટાઈપની ફેસિલિટીઝ આપવી જોઈએ બસ ખાલી એક સેલેરી આપી દઈએ તો ન ચાલે ઓકે એના ઉપર આપણે ઓલરેડી ઘણું ડિસ્કશન મેં આગલા સેશનમાં કર્યું જ છે તો ઇફ હજી સુધી તમે એ મારું સેશન નથી જોયું દેન ગો એન્ડ ચેક ઇટ આઉટ ઓકે એ સેશન તમે જોશો એટલે તમને લોકોને આઈડિયા આવી જશે કે એક્ઝેક્ટલી વોટ આઈ હેવ ડિસ્કસ્ડ ઓકે ડન તો આજના આપણા સેશનમાં છે ને આપણે લોકો સ્કોપ સ્ટડી કરવાના છે આ સ્કોપ છે ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તમારા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ઓકે કેમ કે એવરી ટાઈમ સ્કોપ તો તમને એક્ઝામમાં પૂછે જ છે ઓકે અને જે સ્કોપ છે ને લેબર વેલફેર એક્ટિવિટીનો ઓકે એ બે પાર્ટ્સમાં ડિવાઈડ થયેલો છે પહેલો તો કેવું વેલફેર એક્ટિવિટીઝ કન્ડક્ટેડ ઇન ફેક્ટરીઝ ઓકે જે ફેક્ટરીની અંદર આપણે કયા બેનિફિટ્સ આપણા લેબરર્સને આપી શકીએ છીએ આ આખું એના એ ફેસિલિટીઝ છે અને બાજુમાં આ જે બીજી ફેસિલિટીઝ છે ને એ બધી એ છે કે ફેક્ટરીની આઉટસાઇડ આપણે કયા વેલફેર એક્ટિવિટીઝ છે એ પ્રોવાઈડ કરીએ છીએ લેબરર્સને બરાબર આ બે ટાઈપની જે વેલફેર એક્ટિવિટીઝ છે ઓકે એ બે ટાઈપમાં ડિવાઈડ થયેલી છે ઓકે અને આ શું છે કમ્બાઇન્ડ આનો ટોપિકનું નામ શું છે તો કે સ્કોપ ઓફ લેબર વેલફેર એક્ટિવિટી એટલે તમને એક્ઝામમાં ક્વેશ્ચન આવશે તો એ આવી રીતે આવશે કે રાઇટ અ ડિટેલ નોટ ઓન સ્કોપ ઓફ લેબર વેલફેર એક્ટિવિટી એટલે તમારે એમાં આ લખવાનું આવશે ક્લિયર ડન અને આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એવરી ટાઈમ એક્ઝામમાં પૂછાય છે સો આઈ હોપ તમે આ જે અને હું છે ને આ સેશનમાં ખાલી આ એક જ ક્વેશ્ચન કરાવવાની છું બીજો એક પણ નથી કરાવવાની ઓકે મેં એક્ટિવિટી કરાવી હતી ક્લાસમાં ઓકે બટ એ તો વસ્તુ અહીંયા પોસિબલ નથી સો દેટ મારો આ જે મારો સેશન હશે એ હાર્ડલી 10 મિનિટનું થશે અને કદાચ 10 મિનિટથી નાનું પણ થાય આઈ ડોન્ટ નો એક્ઝેક્ટલી ઓકે બટ આવી રીતનો કંઈક સીન છે ઓકે ક્લિયર 10થી 15 મિનિટના કે મારા એવા સેશન હશે હા આના પછીનો જે સેશન છે એ મેં બી કદાચ એક્સટેન્ડ થઈ શકે છે 20 મિનિટ સુધી ઓકે બિકોઝ એ જે ટોપિક છે એ થોડોક મોટો છે એટલા માટે પણ આજનો જે આપણો સેશન છે ને એમાં તો બસ મેં ખાલી આ એક જ કવર કરેલું છે ક્વેશ્ચન એ છે સ્કોપ ઓફ લેબર વેલફેર એક્ટિવિટી બિકોઝ આ જે ક્વેશ્ચન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી સો ઇફ તમે ટીક નથી કર્યું તમે પ્લીઝ ટીક કરી લેજો અને હા મટીરિયલ હું તમને યુનિટ 2નું અપલોડ કરી જ દઈશ તો તમે લોકો એ ઝેરોક્સ પણ કરાવી લેજો ડન સ્કોપ ઓફ લેબર વેલફેર એક્ટિવિટી એમાં ફર્સ્ટ છે આપણે અત્યારે એવી બધી એક્ટિવિટીઝ જોઈએ છે જે ફેક્ટરીની અંદર કન્ડક્ટ થાય છે ઓકે અત્યારે આપણે એ બધી એક્ટિવિટીઝનું સ્ટડી કરવાનું છે કે જે ફેક્ટરીની અંદર એ બધું લાઈક કેરી આઉટ થાય છે ઓકે ડન એ બધા બેનિફિટ્સ કયા છે કે જે ફેક્ટરીની અંદર થાય છે પહેલું વર્કિંગ કન્ડિશન એન્વાયરમેન્ટ ઓકે વર્કિંગ કન્ડિશન કે કોઈ પણ એક કંપની છે બરાબર ત્યાં તમારે જ્યાં કામ કરવાનું છે એ કામ કરવાની જગ્યા ગંદી હશે ઓકે કાં પછી આજુબાજુ ધૂળ ઉડતી હશે એનું એન્વાયરમેન્ટ છે એ બરાબર નહીં હોય તો તમને ત્યાં કામ કરવાની મજા આવશે નહીં મજા આવે તમે શું કહેશો અરે યાર જો ને એન્વાયરમેન્ટ જ સરખું નથી યાર કામ કરવાની મજા જ નથી આવતી કેમ કે હું જ્યાં કામ કરું છું ને ત્યાં બહુ બધું ખરાબ હોય છે કોઈ સાફ નથી કરતું ને બેસવાની ત્યાં મજા નથી આવતી આમાં કેમ કામ કરવું મારે પીસી સરખું ચાલતું નથી આ ને તેને શું કામ તો કે એ જે વર્કિંગ કન્ડિશન એટલે તમારે જે કન્ડિશનમાં વર્ક કરવાનું છે તમારે જ્યાં વર્ક કરવાનું છે એ જે સ્પેસ છે ને એ સરખી પૂરેપૂરી ખાલી નથી લાઈક એ જે સ્પેસ છે એ ખરાબ છે એ વર્કિંગ કન્ડિશન છે ને એ સારી નથી તો તમને ત્યાં કામ કરવાની મજા આવશે નહીં આવે તો આ પોઈન્ટમાં શું કહે છે કે કંપનીવાળાએ છે ને સારી એવી વર્કિંગ કન્ડિશન પ્રોવાઈડ કરવાની એના લેબરર્સને અને એમ્પ્લોઈઝને જેનાથી શું થાય એ લોકોને કામ કરવાની મજા આવે ઓકે ફર્સ્ટ પોઈન્ટ ક્લિયર સેકન્ડ ઇઝ ઇન્ડસ્ટ્રીયલ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ હવે મેં જેમ તમને પહેલાં કીધું એમ લેબરર્સ એટલે કોણ તો કે મજૂરો લેબરર્સ હોય ને બરાબર એ લોકો ઇલિટરેટ હોય એ લોકો અભણ હોય એ લોકોને ખબર ના હોય એ લોકોને બિકોઝ એ લોકો ભણ્યા જ નથી તો એ લોકોને આઈડિયા ન હોય
ઓકે, તો આમાં શું કરવાનું, એને એજ્યુકેશન આપવાનું, એ લોકોને ABCDથી માંડીને હરેક ટાઈપનું એજ્યુકેશન પ્રોવાઈડ કરવાનું, જેથી એ લોકો સમજે ઓકે કે એ લોકો ભલે ઇલિટરેટ ના રહે, એ લોકો પણ શીખે, કંઈક નવું જાણે, અને એ લોકોને ટ્રેનિંગ આપવાની કે એ લોકોએ કામ કઈ રીતે કરવાનું છે આ ઇન્ડસ્ટ્રીમાં કે કંપનીમાં. બરાબર, ડન. થર્ડ ઇઝ હેલ્થ સર્વિસ. ઓકે, જે એમ્પ્લોઈઝની કે લેબરર્સની જે હેલ્થ છે ને, એટલે કે એમની હેલ્થ કેટલી ઇમ્પોર્ટન્ટ છે. આજ હવે મારી તબિયત સારી ન હોય, ઓકે, તો મને કામ કરવાની મજા આવશે? નહીં મજા આવે. સિમ્પલ, આજે મારો લેક્ચર હશે અને તમે એકદમ મેન્ટલી થાકી ગયા હશો, કાં તમને કાં શરદી થઈ હશે, કાં તાવ આવતો હશે, કાં કાંઈ બી બીજા કોઈ રીઝન હશે, ઓકે, તો તમે શું થશે, તમને મજા આવશે? ત્યારે તમને મારા લેક્ચરમાં કાંઈ નહીં સમજાણું હોય, બિકોઝ તમારું ધ્યાન જ નહોતું, કેમ કે તમે ઇલ છો, તમારી તબિયત ખરાબ છે. તો સેમ એવી રીતે જે લેબરર્સ આવતા હોય આપણી કંપનીમાં કામ કરવા માટે, બરાબર, એ લોકોની તબિયત ઘણીવાર સારી ન હોય, તો એના માટે આપણે કંપનીવાળાએ શું કરી શકે ને, હેલ્થ સર્વિસીસ પ્રોવાઈડ કરી શકે. ડૉક્ટર, ઘણી કંપનીવાળા છે ને પોતે ખુદનો ડૉક્ટર રાખે છે, ઓકે, કે એ ડૉક્ટર આવી જાય અને જોઈ જાય કે ભાઈ આ એમ્પ્લોયને શું થયું છે, શું નહીં. ક્લિયર. પછી ફોર્થ ઇઝ ક્રિશિસ. આને શું બોલાય, આને ક્રેચી ના કરતા, ધીસ ઇઝ મેન્ટ બાય ક્રિશિસ. ઓકે, આને કહેવાય ક્રિશિસ. ક્રિશિસનો મિનિંગ થાય ઘોડિયાઘર. ઓકે, ક્રિશિસનો મિનિંગ શું થાય, તો કે ઘોડિયાઘર. કે આજે હવે છે ને તમે જોજો, મજૂરો છે ને ખાલી મેલ ન હોય, ફિમેલે આવતી હોય, લેડીઝે મજૂરી કામ કરતા હોય, બરાબર. તો એ લેડીઝ આવે, બરાબર, તો એના છોકરાઓ હોય એને ક્યાં સાચવે? ક્લિયર. તો હવે એના છોકરાઓને સાચવવા માટે કંપનીવાળા છે ને ઘોડિયાઘર બનાવતા હોય, ઓકે, એને કહેવાય કૃષિ. ઇંગ્લિશમાં એ ઘોડિયાઘરને શું તમે પ્લે હાઉસ તો કહી શકો, પણ HRની ટર્મમાં એનું શું નામ છે, તો કે ક્રિશિસ. ઓકે, કે ત્યાં એના જે છોકરાઓ છે ને એ સચવાઈ જાય. એ કોઈ પણ મજૂર બેન આવતા હોય, ઓકે, કામ કરવા, તો એના છોકરાઓ છે ને એ ક્યાં સચવાઈ જાય? અહીંયા ક્રિશિસમાં. ડન. ઘોડિયાઘરમાં એ કંપનીવાળા ફેસિલિટી, ઘણી કંપનીવાળા આ ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય અને કરવી જોઈએ. ઓકે, પછી છે ફેસિલિટી ફોર કેન્ટીન ઓર મિલ્સ. કેન્ટીન ઓબ્વિયસલી કેમ આપણી કોલેજમાં કેન્ટીન છે, ઓકે, એવી રીતે કંપનીમાંય કેન્ટીન હોય કે જ્યાં એ લોકોને કાંઈ જમવું હોય તો જમી શકે, ઓકે, કાંઈ નવું ખાવાની ઈચ્છા થાય તો ત્યાં ખાઈ શકે. ડન. ક્લિયર. પછી ફેસિલિટી ફોર ટેકિંગ બાથ. હવે ઘણાય કામ છે ને એવા હોય કે એકદમ ગોબરા કામ હોય, ઓકે, અને મજૂરોને તો એવા જ કામ જનરલી કરવાના આવતા હોય, તો એ લોકોને આમ કેવું કે ભાઈ એક બાથિંગ એરિયા સ્પેશિયલી એ લોકો માટે અલોટ કરી દેવો જોઈએ, ઓકે, કે જ્યાં એ લોકો નાહી શકે અને ફ્રેશ થઈ શકે, બરાબર. હવે એને કાંઈ એવું ગંદુ કામ કર્યું હોય, હવે નાહવાની ફેસિલિટી ન હોય તો એને મજા આવે? ન આવે. ઓકે, એટલે કંપનીવાળાએ ખાસ મજૂરો માટે અલગથી બાથિંગ ફેસિલિટીઝ રાખવી જોઈએ, ઓકે, કે જેમાં નાહવાના બધા બંદોબસ્ત કરેલા હોય, સો દેટ જે એમ્પ્લોઈઝ છે, ઓકે, જે લેબરર્સ છે, એ લોકો આરામથી ત્યાં જઈને ફ્રેશ થઈ શકે. ક્લિયર. હવે આ બધી જે ફેસિલિટીઝ હતી ને એ આપણે કઈ જોઈ, તો કે જે ફેક્ટરીની અંદર થાય છે ઓકે, જે ફેક્ટરીની અંદર આપણે કેરી આઉટ કરી શકીએ આ જે બધી ફેસિલિટીઝ છે ને, આ બધી કેવી ફેસિલિટીઝ છે કે જે ફેક્ટરીની આઉટસાઇડ કરવાની છે, ઓકે. આ બધી જે એક્ટિવિટીઝ છે, આ બધા જે બેનિફિટ્સ છે, ઓકે, એ આપણે આઉટસાઇડ ફેક્ટરી ફેસિલિટીઝ જોવાની છે. એમાં ફર્સ્ટ ઇઝ એજ્યુકેશનલ ફેસિલિટી. એજ્યુકેશનલ ફેસિલિટીમાં શું લઈ શકીએ આપણે? મેં આગળ પણ સમજાવ્યું છે, ઇન્ડસ્ટ્રીયલ એજ્યુકેશન. એજ્યુકેશનલ ફેસિલિટીનો મિનિંગ આમાં શું થાય છે, તો કે જે મજૂરો હોય ને એ બિચારા ક્યાંય બહાર ન જતા હોય બહુ, બરાબર, એટલે એ લોકોને કાંઈ ખબર ન હોય ને પોતે અભણ હોય, તો મેં તમને નાઇટ સ્કૂલનું એક્ઝામ્પલ આપ્યું ને, સેમ એક્ઝામ્પલ તમે આમાં પણ લઈ શકો કે એ એજ્યુકેશન પ્રોવાઈડ કરવાનું છે, ઓકે, એટલે કેવું એનું નાઇટ સ્કૂલનું આખું અરેન્જમેન્ટ કરવાનું, સો દેટ એ લોકો એમાં શીખી શકે ABCD ને બધું. ડન. તમે ફેક્ટરીની અંદર ના કરાવી શકો, એની માટે તમારે અલગ એક રાખવો પડે એરિયા. ફેક્ટરીની અંદર કરાવીએ તો પણ એ લોકોનું ધ્યાન ન હોય, કેમ કે જ્યાં એ લોકો કામ કરતા હોય ને ત્યાં એ વસ્તુ ના શીખી શકે. આજે હું તમને ક્લાસરૂમમાં સમજાવું, બરાબર, પણ હું તમને ક્યાંક બીજે પિકનિક ઉપર લઈ જાવ અને હું તમને કોઈ ટોપિક સમજાવું, બેમાં ફેર છે, બરાબર ને. સેમ એવી રીતે એજ્યુકેશન તમારે લેબરર્સને ઇમ્પાર્ટ કરવું છે તો તમારે એને બીજી જગ્યાએ આપી અને તમે જો ઇમ્પાર્ટ કરો ને તો એનો ફાયદો વધુ થાય. ક્લિયર. પછી સેકન્ડ ઇઝ એન્ટરટેઇનમેન્ટ ફેસિલિટી. ઓકે, એન્ટરટેઇનમેન્ટની એટલે કે હવે
કોઈને ઈચ્છા થઈ કે મૂવી જોવું છે, લેબરર્સ તો બિચારા ક્યાં એ લોકો મૂવી જોવા જતા હોય, બરાબર. પછી પિકનિક ઉપર જવાની ઈચ્છા થઈ, ઓકે, તો એ બધી કઈ ફેસિલિટી કહેવાય? એને એન્ટરટેનમેન્ટ ફેસિલિટી કહેવાય, ઓકે, કે જેમાંથી એ લોકોને એન્ટરટેનમેન્ટ મળે છે, એ લોકોને ખુશી મળે છે, આનંદ મળે છે, એવી બધી ફેસિલિટીઝ, જેમ કે પિકનિક ઉપર લઈ જવા, વન ડે ટ્રીપ ઉપર લઈ જવાના, મૂવીઝ દેખાડવા લઈ જવાના, ઓકે, આ બધી કોના અંડર આવે? તો કે એન્ટરટેનમેન્ટ ફેસિલિટીના અંદર. પછી થર્ડ ઇઝ રેસિડેન્શિયલ ફેસિલિટી, ઓકે, રેસિડેન્શિયલ એટલે કે ઘર પ્રોવાઈડ કરે. તમને ખબર હોય તો ક્વાર્ટર્સ બધી કંપનીમાં છે ને અલગ અલગ ટાઈપના ક્વાર્ટર્સ એ લોકોને પ્રોવાઈડ કરતા હોય, ઓકે, તો એવી રીતે સેમ એને રેસિડેન્શિયલ ફેસિલિટી પ્રોવાઈડ કરે, તો એ લોકોને ક્વાર્ટર્સ પ્રોવાઈડ કરે. ડન. ફોર્થ ઇઝ મેડિકલ ટ્રીટમેન્ટ, ઓકે, એ લોકોને મેડિકલ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરે કંપનીવાળા, કે આજે એ લોકોને કોઈ પણ હેલ્થ ઇસ્યુ આવ્યા, બરાબર, તો એ બધો ખર્ચો કોણ ઉપાડશે? તો કે કંપનીવાળા, એનો ને એના ફેમિલીનો, બરાબર, ક્લિયર. પછી છે જર્ની ફેસિલિટી. આ જર્ની ફેસિલિટી એટલે શું? આમાં શું કહેવા માગે છે? તો કે જે એમ્પ્લોય હોય ને, બરાબર, એ બિચારા બીજા ગામથી અપડાઉન કરતા હોય, એ લોકલ બસમાં આવે, બિચારા સાયકલ લઈને આવે, ઘણા તો ચાલીને આવતા હોય, કેમ કે એટલાય પૈસા ન હોય. તો આમાં શું કહેવા માગે છે કે એમ્પ્લોઈઝને એ જે લેબરર્સ છે ને એને ખોટી જર્ની ના કરવી, એની માટે કંપનીવાળા એને શું પ્રોવાઈડ કરવા જોઈએ? ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી, ઓકે, કે જેનાથી આવી શકે જલ્દીથી. પછી છે ફેર પ્રાઇઝ શોપ્સ. ફેર પ્રાઇઝ શોપ્સ એટલે શું? તો કે તમને ખબર હોય તો ગવર્મેન્ટની બધી શોપ્સ હોય, તમારી પાસે BPL કાર્ડ હોય ને તો તમને અનાજ ને કરિયાણું ને બધું છે ને એ તમને સાવ ઓછા રેટમાં મળી શકે. ગવર્મેન્ટની સ્પેશિયલ એક કેવી શોપ જ હોય, એક દુકાન જ હોય, ત્યાં તમે જાઓ ને તો તમને એ મળી જાય. અને એ ઠેર ઠેર આપણા રાજકોટમાં બી ઘણી જગ્યાએ છે, ઓકે, એ બધે જ હોય. એને કહેવાય ફેર પ્રાઇસ શોપ્સ. આ બધી કેવી ગવર્મેન્ટની હોય, તમે BPL કાર્ડ દેખાડો ને તો તમને 2 રૂપિયામાં ઘઉં મળે, 5 રૂપિયામાં ચોખા મળે, એવી રીતે તમને બધી વસ્તુ મળે, ઓકે, એને કહેવાય ફેર પ્રાઇસ શોપ્સ. પછી છે પ્રોવિડન્ટ ફંડ એટસેટ્રા બેનિફિટ્સ. પછી PF, ઓકે, PF અને ગ્રેચ્યુઇટી હોય, કે હવે છે ને પ્રોવિડન્ટ ફંડ PF કપાતું હોય. અત્યારે તમારી બુકમાં જે રેટ લખેલો છે ને પ્રોવિડન્ટ ફંડનો, એ છે 8.33%. હું ઓલરેડી મટીરિયલમાં લખવાની જ છું, ઓકે, પણ તો બી આ તમને એક્સપ્લેન કરી દઉં. પ્રોવિડન્ટ ફંડ હોય ને એ 8.33, એટલે કે તમારી જે સેલેરી હોય ને જે લેબરર્સની કે એમ્પ્લોઈઝની, એમાંથી છે ને 8.33% છે ને કપાઈ જાય. અને એ 8.33% એને ક્યારે મળે? કે જ્યારે એ રિટાયર થાય ને કંપનીમાંથી ત્યારે, ઓકે, આને શું કહે? તો કે પ્રોવિડન્ટ ફંડ. પછી 8th ઇઝ અધર ફેસિલિટીઝ. પછી બીજી એ ઘણી ફેસિલિટીઝ કે જે કંપનીને ઈચ્છા થાય છે કે એને લેબરર્સને આપવી છે તો એ પણ આપી શકે, ઓકે. અને 9th ઇઝ સોશિયલ સિક્યોરિટી, ઓકે, જે સોશિયલ સિક્યોરિટીની મેં જે આગળ વાત કરી હતી કે એ સમાજમાં એની કાંઈક એને સિક્યોરિટી હોવી જોઈએ કે ના ભાઈ મારી જે જોબ છે ને એ નહીં જાય, મારી જે સેલરી છે ને એ ટાઈમ ટુ ટાઈમ આવશે ખરી, ઓકે, આને કહેવાય સોશિયલ સિક્યોરિટી, બરાબર. ડન, ક્લિયર. તો આજનો જે આપણો સેશન છે એ આપણે અહીંયા સુધી રાખીએ, ઓકે. મેં જેમ તમને કીધું હતું એમ હું તમને એક જ ટોપિક ખાલી આ સેશનમાં કરાવવાની છું. ડન. હવે નેક્સ્ટ ટોપિક છે હું નેક્સ્ટ સેશનમાં કેરી આઉટ કરીશ, ઓકે. ટિલ દેન ટેક કેર ગર્લ્સ.